સાતમ આઠમના તહેવારમાં મોહનથાળ તો બધાના ઘરમાં બને, પણ આ તહેવાર પર જો લગ્ન પ્રસંગે મળે ને તેવો લચકો મોહનથાળ એટલે કે જેને આપણે લાઈવ મોહનથાળ કહીએ છીએ ને તે મળી જાય તો બસ ગરમા ગરમ લચકો મોહનથાળ ખાવાની મજા જ આવી જાય. તો ચાલો કિચન સિરીઝમાં આજે આપણે લચકો મોહનથાળ બનાવીએ. લચકો મોહનથાળ બનાવવાની શરૂઆત 1/8 કપ દૂધ ગેસની લો ફ્લેમ પર ગરમ થતી પેનમાં ઉમેરશું. સાથે 3/4 ટીસ્પૂન ઘી છે તે દૂધમાં ઉમેરી બંનેને મિક્સ કરી અને ગરમ કરશું. ગરમ થતાં ઘી અને દૂધમાં ઓગળી અને મિક્સ થઈ જાય ને એટલે ગેસ બંધ કરી પેનને નીચે ઉતારી લઈશું. હવે એક પોળા બાઉલમાં 1 કપ ચણાનો કરકરો લોટ લઈશું. જો કરકરો લોટ ના હોય ને તો સાદો બેસનનો લોટ પણ લઈ શકાય છે, તો પણ મોહનથાળ બન્યા પછી એકદમ કણી સરસ પડશે. હવે બનાવેલા ઘી દૂધનું મિશ્રણ છે ને તે કરકરા લોટમાં ઉમેરી દઈશું અને હાથ વડે મિક્સ કરશું. સહેજ જેવું એક હાથ વડે મિક્સ કર્યા પછી 2 હાથ વચ્ચેથી આ રીતે મિશ્રણને એકદમ સરસ સરકાવશું, જેથી બેસનના લોટમાં એકદમ સરસ કણીઓ પડી જાય. જુઓ, બધા લોટમાં ઘી દૂધનું મિશ્રણ વ્યવસ્થિત મિક્સ થઈ ગયા પછી લોટને આ રીતે પ્રેસ કરી લઈશું, જેથી તેમાં કણીઓ એકદમ સરસ પડે. બસ લોટને ધાબો દઈ દેવાય ને એટલે લગભગ 15 થી 20 મિનિટ માટે લોટને ઢાંકી અને રાખી દઈશું. લગભગ 20 મિનિટ પછી ઘી દૂધ આપેલા લોટનું વાસણ ખોલશું. લોટમાં કણીઓ એકદમ સરસ પડી ગઈ છે. રેગ્યુલર આપણે લોટનો ધાબો આપ્યા પછી લોટને ચાળતા હોઈએ છીએ, પણ જો લોટ ચાળવાની ઝંઝટ ના કરવી હોય ને તો ધાબો આપેલા લોટને મિક્સરના જારમાં ઉમેરી દેવાનો. હવે ઢાંકણ ઢાંકી આ રીતે મિક્સરના નોબને ડાબી બાજુ ચાલુ બંધ કરતા જઈ અને લોટ છે તે ક્રશ કરી લેવાનો. ક્રશ કર્યા પછી જુઓ, લોટ એકદમ સરસ ક્રશ થઈ ગયો છે અને એક સરખી કણીઓ પણ લોટમાં પડી ગઈ છે. તો હવે ગેસની લો ફ્લેમ પર કઢાઈમાં અડધો કપ ચોખ્ખું ઘી ઉમેરી દઈશું. ઘી ગરમ થાય ને એટલે હવે બધો પીસેલો લોટ છે ને તે કઢાઈમાં ઉમેરી દેવાનો છે. ત્યાર પછી ગેસની લો ફ્લેમ રાખતા લોટને સતત મિક્સ કરતા જઈ અને શેકશું. લોટ શેકાવામાં જરા પણ ઉતાવળ નહીં કરવાની, કારણ કે જો હાઈ ફ્લેમ પર લોટ શેકીએ ને તો લોટ તુરંત શેકાઈ તો જશે પણ લોટનો સ્વાદ છે ને તે બગડી જશે. અહીં લોટ શેકાઈને લગભગ 1 થી 1.5 મિનિટ પછી મિશ્રણ છે ને તે થોડું ઢીલું પણ પડવા લાગ્યું છે અને લોટ શેકાવાની સુગંધ ચારેય બાજુ આવી રહી છે. સાથે સાથે લોટની કણીઓ પણ લાલાશ જેવી થવા લાગી છે, પણ હજી સહેજ એવું વધારે લોટને શેકવાનો છે. ટોટલ લગભગ 3.5 થી 4 મિનિટ સુધી શેકાઈ ગયા પછી હવે લોટની એકદમ સરસ શેકાવાની સુગંધ આવી રહી છે અને શેકાતા લોટનો કલર ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે અને કણીઓ વધારે લાલાશ પડતી થઈ છે. તો આ સમયે કેસર છે તે દૂધમાં પલાળી અને રાખ્યું હતું, તો કેસરવાળું આ દૂધ છે ને તે હાથમાં આ રીતે લઈ અને શેકાયેલા લોટ ઉપર સ્પ્રેડ કરવાનું છે. આ રીતે શેકાતા લોટ ઉપર કેસરવાળું દૂધ સ્પ્રેડ કરી અને મિક્સ કરવાથી લોટની કણીઓ છે ને તે અંદર સુધી સોફ્ટ થશે, જેને લીધે મોહનથાળ છે ને તે ખાવામાં સોફ્ટ લાગશે અને તેની સાથે કેસરનો કલર અને ફ્લેવર પણ મોહનથાળમાં બેસી જશે. કેસરવાળું દૂધ આ રીતે સ્પ્રેડ કરી અને મિક્સ કરતા મિશ્રણ છે ને તે પહેલાં ફૂલી અને ઉપર આવશે. ત્યાર પછી મિશ્રણ દૂધ શોષી અને એકદમ નીચે બેસી જશે. હવે ગેસ બંધ કરી આ મિશ્રણને બીજા ગેસ પર લઈ લઈશું અને સહેજ ઠંડુ થવા દઈએ. એ દરમિયાન આપણે ચાસણી બનાવી લઈએ. ચાસણી બનાવવા માટે ગેસની લો ફ્લેમ પર પેનમાં અડધો કપ ખાંડ ઉમેરી દઈશું. હવે અડધો કપ પાણી લઈ ખાંડ ડૂબે એટલું પાણી ઉમેરી દેવાનું છે. અહીં પાણી ઉમેરતા અડધા કપમાંથી માત્ર થોડું એવું પાણી જ બાકી રહ્યું છે. ગેસની લો ફ્લેમ પર સતત મિક્સ કરતા જઈ ખાંડને પાણીમાં ઓગાળશું. 1 જ મિનિટમાં મિક્સ કરતા ખાંડ છે તે પાણીમાં ઓગળી ગઈ છે, છતાં પણ ચાસણીને સતત મિક્સ કરતા જઈ અને ઘાટી કરવાની છે. લગભગ 2 થી 2.5 મિનિટ સુધી મિક્સ કર્યા પછી હવે ચાસણી છે ને તે ઉકળી અને ઘાટી થવા લાગી છે. તો આ ચાસણીમાંથી 1 ડ્રોપ લઈ કાચની પ્લેટમાં રાખશું. જુઓ, ડ્રોપ ઠંડુ થાય ને એટલે ચાસણી ચેક કરશું. અહીં જુઓ, ચાસણીમાં એક તાર પરફેક્ટ બની રહ્યો છે. બસ ચાસણીમાં એક તાર પરફેક્ટ બને ને એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને ચાસણીની પેન ગેસ પરથી લઈ લઈશું. હવે આ ગેસ પર શેકેલા ચણાના લોટને લઈશું અને તેનો ગેસ ચાલુ કરી દઈએ. શેકેલા આ લોટમાં ચાસણી ઉમેરી દઈશું. તેની સાથે સાથે 1/4 કપ માવો પણ ઉમેરી દઈશું. ઘરમાં જો માવો ના હોય ને તો 1 ટીસ્પૂન જેટલી દૂધની મલાઈ પણ ઉમેરી દેવાની. ત્યારબાદ તેમાં 2 એલચી અને અડધા જાયફળનો પાવડર ઉમેરી દઈશું. લાઈવ મોહનથાળ એટલે કે લચકા મોહનથાળમાં જાયફળનું પ્રમાણ વધારે ઉમેરીએ ને તો તેની ફ્લેવર છે ને તે બહુ સરસ આવે છે.
ત્યાર પછી બધું એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. ચાસણી ઉમેરીએ ને ત્યારે શરૂઆતમાં આ મિશ્રણ છે ને તે થોડું પતલું લાગશે, પણ ગેસની લો ફ્લેમ પર જેમ જેમ આ મિશ્રણ થોડું એવું ગરમ થશે ને એટલે એકદમ ઘટ થવા લાગશે. અને અહીં ગરમ થતા મોહનથાળમાં જે બબલ્સ દેખાય છે ને તે ઘી અલગ પડવા લાગ્યું છે. બસ મિશ્રણ સહેજ જ એવું ઘટ થાય ને એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. લચકા મોહનથાળમાં ઘી અલગ થઈ ગયું છે ને તે દેખાઈ પણ રહ્યું છે. હવે આ સમયે પિસ્તાની સ્લાઇસ બનેલા લચકા મોહનથાળમાં ઉમેરી દેવાની છે. એકદમ મન ભાવતી સુગંધ સાથે લચકો મોહનથાળ જોઈ મોઢામાં પાણી આવી જાય છે ને તો આ લચકો મોહનથાળ હવે આપણે પીરસી પણ લઈએ. લચકો મોહનથાળના પીસ નથી પડતા, પણ બાઉલમાં આ જ રીતે પીરસાય છે. બંને બાઉલમાં લચકો મોહનથાળ પીરસાઈ ગયા પછી તેને પિસ્તાની સ્લાઇસ વડે ગાર્નિશ પણ કરી લઈએ. મોંમાં પાણી આવી જાય તેવો એક ચમચી ચાખતા આખો બાઉલ ખવાઈ જાય ને તેવા આ મોહનથાળને આ તહેવારમાં જરૂરથી બનાવજો. સાથે જ ચાખી અને પછી કહેજો કે આ મોહનથાળની રેસીપી કેવી તમને લાગી. લચકા મોહનથાળની આ રેસીપી જો તમને ખરેખર ગમી હોય ને તો રેસીપી લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો. અને હા, અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.